આગળ સમાચારમાં વાત કરીએ તો અમદાવાદમાં હથિયારો ઠાલવવાનો મામલો સામે આવ્યો છે. મહત્વનું કહી શકાય કે અમદાવાદમાં ફરાર મુખ્ય આરોપીને પોલીસની ટીમો બનાવી હતી અને જે બાદ આરોપીને ઝડપી પાડવામાં આવ્યા હતા. આરોપીને પકડવા પોલીસની સઘન શોધખોળ પણ હાથ ધરવામાં આવી છે. આરોપીઓ અગાઉ હથિયાર લાવ્યા કે કેમ તેની પણ તપાસ શરૂ કરવામાં આવી છે. હથિયારનો જથ્થો કોને આપવાનો હતો તેની પણ પોલીસે તપાસ હાથ ધરી છે. ઝોન 7 પોલીસે 6 લોકોને હથિયારો સાથે ઝડપી પાડ્યા હતા. ફરાર મુખ્ય આરોપીને પકડવા માટે ટીમો બનાવી હતી, જેમાં ઝોન 7 નંબર પોલીસ 6 લોકોને હથિયારો સાથે ઝડપી પાડ્યા હતા. હથિયારનો જથ્થો કોને આપવાનો હતો તેની પણ પોલીસે તપાસ શરૂ કરી છે. આરોપીઓ અગાઉ હથિયાર લાવ્યા કે કેમ તેની પણ તપાસ હાથ ધરવામાં આવી છે. આરોપીને પકડવા પોલીસની સઘન શોધખોળ પણ હાથ ધરવામાં આવી છે. મહત્વનું કહી શકાય કે અમદાવાદમાં હથિયારો ઠાલવવાનો જે મામલો હતો તેમાં ફરાર મુખ્ય આરોપીની ધરપકડ થઈ છે. આરોપીને પકડવા માટે પોલીસનું સઘન શોધખોળ હાથ ધરાઈ હતી, જેમાં આરોપીઓ અગાઉ હથિયાર લાવ્યા કે કેમ તેની પણ તપાસ શરૂ કરવામાં આવી હતી. હથિયારનો જથ્થો કોને આપવાનો હતો તેની પણ પોલીસે તપાસ શરૂ કરી છે. ઝોન 7 પોલીસે 6 લોકોને હથિયારો સાથે ઝડપી પાડ્યા હતા.